આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી ઘઉંના લોટમાંથી એકદમ ખસ્તા અને રૂ જેવી પોચી એવી ફરસી પૂરી. તો ચાલો ફટાફટ ફરસી પૂરી બનાવવાની શરૂઆત કરીએ. ફરસી પૂરી બનાવવા માટે મેં અહીંયા 3 બાઉલ જેટલો જે રોટલીનો ઝીણો લોટ આવે છે એ લીધેલો છે અને તેની સાથે 4 મોટી ચમચી જેટલો આપણે સૂજી લઈશું. તમારી પાસે સૂજી અવેલેબલ ના હોય તો ઘઉંનો જાડો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને હવે 2 મોટી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીશું. તમે આખા જીરાની સાથે મરીનો પાવડર અથવા તો તલ પણ એડ કરી શકો છો. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ અને હવે બધું એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. મોણ માટે મેં અહીંયા તેલને 9 શેકું ગરમ કરીને લીધેલું છે. તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ તે પણ તમારે 9 શેકું ગરમ કરી લેવાનું. 9 શેકું ગરમ કરવાથી આપણી પૂરી છે એ એકદમ ખસ્તા બને છે. તો બસ આ રીતે આપણે થોડું તેલ પહેલાં તો એડ કરીશું. જેમ જરૂર જણાય એમ આપણે તેલ એડ કરીશું. તો અહીંયા આપણે મુઠ્ઠી પડે તેટલું આપણે મોણ એડ કરવાનું છે. મને અહીંયા તેલ હજી થોડું ઓછું જણાય છે, તો હજી આપણે થોડું 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને ફરીવાર આપણે આ રીતના લોટને મસળી લઈએ એટલે તેલ છે એ લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, લોટની આપણે મુઠ્ઠી વાળતા એકદમ સારી રીતે મુઠ્ઠી પડે છે. તો એકદમ પરફેક્ટ એવું આ મોણ થયું છે. તો હવે આપણે પાણીથી લોટ બાંધીશું અને પાણીને પણ આપણે 9 શેકું ગરમ કરીને જ લેવાનું છે. તેનાથી પણ પૂરી છે એકદમ ખસ્તા બનશે. તો ફ્રેન્ડ્સ આ રીતે આપણે થોડું પાણી એડ કરતા જશું અને લોટને હાથની મદદથી આ રીતે મસળીને બાંધતા જશું. એટલે એકદમ પરફેક્ટ એવો આ લોટ બંધાઈને રેડી થઈ જશે. અને આ લોટ છે એ આપણે પરોઠાનો લોટ બાંધતા હોય તેના કરતાં થોડો કઠણ એવો આ લોટ આપણે બાંધવાનો છે. થોડી વારમાં તો એકદમ પરફેક્ટ એવો આ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી અડધી ચમચી જેટલો તેલ એડ કરીશું અને એકવાર સારી રીતે આ લોટને મસળી લઈએ. હવે લોટને એક ડીશથી ઢાંકીને 10 મિનિટ જેટલો તેને રેસ્ટ આપીશું, એટલે તેનામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. 10 મિનિટના રેસ્ટ બાદ આપણે ડીશ છે એ ઓપન કરીશું. તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, આપણા લોટમાં છે એકદમ પરફેક્ટ એવું બાઇન્ડિંગ આવી ગયું છે, સરસ કૂણ આવી ગઈ છે. તો એકવાર હાથથી આ રીતે લોટને મસળી લઈએ. હવે લોટમાંથી એક મોટી સાઇઝનો લુઓ લઈ લઈએ અને બાકીનો જો લોટ છે એને આપણે ઢાંકી દઈશું એટલે તે સુકાઈ ન જાય. અને આ મોટા લુવાને 2 હાથ વચ્ચે રાખીને આ રીતે આપણે મસળી લઈશું. અને હવે આપણે જે સાઇઝની પૂરી બનાવવાની હોય તો બસ તે સાઇઝના જ આમાંથી નાના લુવા તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, મેં આ રીતના બધા લુવા છે તૈયાર કરી લીધા છે. તો સૌથી પહેલાં તો એક લુવાને આ રીતના 2 હાથ વચ્ચે રાખીને આપણે જે રોટલી માટે લુઓ તૈયાર કરતા હોય તો બસ એ રીતના જ આપણે રાઉન્ડ શેપનો તૈયાર કરવાનો છે. તો બસ એવી જ રીતના એક તો તૈયાર કરી લીધું છે, તો બીજા પણ આપણે આ રીતના તૈયાર કરી લઈશું. અહીંયા આપણે એક લુઓ પાટલી ઉપર રાખીશું અને બીજા બધા લુવા છે એ ઢાંકીને મૂકી દઈએ એટલે તે સુકાઈ ન જાય. તો ફ્રેન્ડ્સ બસ આ જ રીતે વેલણને બધી સાઈડ ફેરવતા જવાનું અને રાઉન્ડ શેપ આપતા જવાનું. તો એક પૂરી તો અહીંયા વણાઈને તૈયાર પણ થઈ ગઈ છે. તો તેની થિકનેસ છે થોડીક અહીંયા આપણે જાડી રાખવાની છે. પૂરીને તળતી વખતે તે ફૂલી ન જાય તેના માટે આપણે છરીથી આ રીતના કાપા કરી લઈશું અને બીજી સાઈડ પણ સેમ પ્રોસેસથી કાપા કરી લઈએ. તો બસ આવી જ રીતે બીજી બધી પૂરી છે એ આપણે તૈયાર કરી લઈશું. અહીંયા મેં એવી જ રીતના બીજી બધી પૂરી છે વણીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે પૂરીને તળી લઈએ.
પૂરીને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તે ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે હું અહીં એક લોટનો ટુકડો એડ કરી રહી છું. તો તે ઉપર આવે છે. તો એકદમ પરફેક્ટ એવું આ તેલ ગરમ થયું છે. તો હવે આપણે 1 બાય 1 આમાં પૂરી એડ કરીશું. અને અહીંયા આપણે ગેસની આંચ છે એ સ્લો રાખવાની છે. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને તળવાની છે. અને પૂરી ગોલ્ડન બ્રાઉન કલરની ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને તળીશું. થોડીવાર પછી આપણે ઝારાથી તેને પલટાવી લઈએ એટલે બીજી સાઈડ પણ સારી રીતે પૂરી છે એ ચડી જાય અને એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ જાય. તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, થોડી વારમાં તો પૂરીનો કલર છે એ ગોલ્ડન બ્રાઉન કલરનો આવી ગયો છે. તો એકદમ પરફેક્ટ એવી આ પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બધી જ પૂરીને ઝારાથી આ રીતના કાઢી લઈશું. એટલે જે એક્સ્ટ્રા તેલ હશે ને એ પણ આમાં નીતરી જશે. તો બસ આવી જ રીતના બીજી બધી પૂરી છે આપણે તળી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ આ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે ક્યારે બનાવો છો આવી ખસ્તા અને એકદમ રૂ જેવી પોચી એવી હેલ્ધી પૂરી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.